અહીંયા ઊભો હતો અને પાણી આવ્યું અઢાઈ કમર ઉગડી ગયા ને અને લટ આવ્યો આ સુધી આવી ગયો બધા દિવાલ પડી ગઈ ને એટલે હું ઉજ્યું ઉદાહરણમાં પણ કહ્યું ને એને પડકારો કર્યો એની બાને મરી ચડ્યો એટલે એને કીધું કે આ કેના માતા થઈ ગઈ પછી તો મળે છે સામે ભારતીય ગામમાં પૂર આવ્યું ને પૂરમાં જે એવી સ્થિતિ થઈ કે ઠેર ઠેર નુકસાન થયું છે. નુકસાન એટલું થયું છે કે જેની કોઈ સીમા નથી. જે છે લોકો જે છે તે અત્યારે હાલ કોણ કોના આંસુ લૂછે તેવી સ્થિતિ ઠેર ઠેર છે. ત્યારે એક વડીલ વૃદ્ધ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, જેઓ જે છે તે પૂરમાં તણાયા હતા અને તે સદનસીબે બચી ગયા છે. તે આપણી સાથે જોડાયા છે, તો એમની સાથે થોડી વાત કરીએ. દાદા, કેવડી ઉંમર હશે તમારી? ઉંમર હશે લગભગ 80 ઉપર. દાદા, તમારી 80 વર્ષની ઉંમર છે ને કહેવાય, તમે લોકો કહે છે કે તમે પૂરમાં તણાયા હતા. શું થયું હતું? અહીંયા ઊભો હતો અને પાણી આવ્યું કમર ઉગડી ગયા ને એટલે લટ આવ્યો આ સુધી આવી ગયો પછી દિવાલ પડી ગઈ ને એટલે હું ઉજ્યો ગયો. પછી ઓલા સડક એક પુલ છે ને એ પુલ એક થઈ ઓલી ઘર પડી ગયો. પછી આમ ઠેઠ આખો જો ને બેગ નાડાવા એક આવડો બાવળનો ભાંટો હતો ને એ પકડી લીધો બે. પછી બાવળના ભાંટામાં ઘોડો પલાંગી બેસી ગયો. પછી પાણી બધું આવ્યું ને તીરકા વાળી અને એને માથે બેઠો. પછી કઈ રીતે આપને કોણ બચાવવા આવ્યું હતું? કઈ રીતે કોણ બચાવવા આવ્યું તમને? બચાવવા કોઈ નતું. એક છોકરું 10 વર્ષનું આપણને કહેવું ને એને પડકારો કર્યો એની માને મરી ચડ્યો એટલે એને કીધું કે આ જેના માતા થઈ ગઈ. પછી તો માણસ કે સામે નહીં. ત્યાં સુધી કોણ આવ્યું હતું પાણીમાં? ના સુધી એનો કોળીનો છોકરો બનાવી દીધો એ પેડી ગયો. દાદા, તમને કઈ રીતે ખબર પડી કે આટલું બધું પાણી ઘૂસી ચૂક્યું છે? પાણી નહોતું જાજુ પણ ઊભો તો આમથી લટ આવ્યો ને એટલે કમર ઉગડી ગયા એટલે આવ્યું બરબરો ન આમ જોવો ને ઓવાળ કેટલો કરી દીધો. દાદા, લોકો એમ પણ કહે છે કે તમે તમારા જમાનામાં તરવૈયા હતા, ખૂબ સારા તરતા હતા, છતાં તમે તણાઈ ગયા. તણાઈ ગયો ઘણી વાર. તરતા તમે ખૂબ સારું. હા, પછી બાવળમાં બેઠો. લ્યો, તમારી દાદા આવડી મોટી ઉંમર છે, તમે પેલા ક્યારેક ગામમાં આવી પરિસ્થિતિ જોઈ છે? નહીં, કોઈ જ નહીં. આવડી કોઈ જ નહીં. આ 30-35 વર્ષ આવ્યો હતો પણ કોઈ જ જમાં પાણી નથી ગયું. કોણ કેટલું નુકસાન થયું છે દાદા? નુકસાન તો આ તમે જોઈ જોવો ને બધું. નુકસાન આ બાઉન્ડ્રી બે પડી ગઈ, ઓલી એમી આમ પડી ગઈ અને ઘર વખરી થોડીક બચી, બીજી બચી 3 ટીપણા તણાઈ ગયા, કંઈક લાકડા તણાઈ ગયા, આપણે ગોળના એ બધું તણાઈ ગયું. કેવું લાગે દાદા જ્યારે આપણે આટલું બધું મહેનતથી ભેગું કરતા અને એક સામકું તણાઈ જાય? પણ બધું તણાઈ ગયું, કેમ કરવું ભાઈ? આપણે પાણીને કાંઈ ભૂગાતું નથી. બીજું શું કરીએ આપણે? હવે દાદા, કઈ રીતે બધું તમે ઊભું કરશો? બધું જે છે હવે કઈ રીતે તમે બધું ભેગું કરશો? જે બધું કહ્યું છે હવે ભેગું ભગવાન કરાવે, આપણે કીધું કાંઈ ન થાય. એ તો ભગવાન ઉપર વાળો જઈએ તો થાય, નકર કાંઈ ન થાય. શું કહેશો માજી, તમારા આટલા બધા ઘઉં જે છે તે પલળી ગયા છે, કઈ રીતે થયું? અમે આ નથી રહેતા, રાજકોટ ગયા હતા. અહીંયા ખાવા ઘઉંની કોઠી ભરી રાખી હતી, જો એમ લઈ જાઓ. પોર એમ કહેવાય ને કે દાણા નહીં મળે, દાણા નહીં મળે એટલે કીધું વળી પોર ન થાય તો શું કરવું? એટલે ત્યાં રાજકોટ રહેતા હતા અને આ પલળી ગયું બધું. માજી, આપણે બધી મહેનત કરીને પાઇપ ભેરી કરીને બધું અનાજ વાવતા હોઈએ છીએ, મહેનત કરીને બધું ઉગાવતા હોઈએ છીએ, એક સામટું જે છે તે બધું પલળી જાય ત્યારે કેવી કપરી સ્થિતિ છે? કપરી એટલે ખાવા કે નહીં ઘીરે જવું, કોની ઘીરે કે બધાને પલળી ગયું, શું કરવું? માતાજી મઢે બધા ખાવા જાય છે અને ગાભા બધા પલળી ગયા, પાથરવું હું, મોઢું હું, પહેરવું હું. બાકી શું શું નુકસાન થયું છે? બીજું તો બસ અમારે આયા જ આટલું જ હતું, બીજું કઈ નુકસાન નથી થયું. કેવું થાય બેન જ્યારે એક ખાલી એક પૂર આવે ને બધું? અને ભાઈ કોઈ રડે એમ નથી, 2 દીકરા, એક દીકરો નથી, 2 જણા જ છે.
એટલે આ જમાદાર રહેતા એટલે જમાઈ કે તમે આ ભી આવો એટલે અમે ત્યાં આવી જઈએ રહેવા. અને વાહેથી બધું પલળી ગયું. શું હવે કઈ રીતે બધું ભેરું કરશો? હવે શું કરશું? દે છોકરા છોકરી બીજું શું કરવું? બીજું શું શું માજે ગામમાં નુકસાન થયું? નુકસાન તો ગામ આખામાં થયું છે. કોઈનો મકાન પડી ગયા. અમે કીધું અમારું મકાન પડી ગયું છે તો પડ્યું નહીં. ઘર આવીને ઉગાડ્યું તો આવડો માઇકો નાખ ઘરમાં. હવે ઘરમાં ઘરવું કેમ? લાઇટ નંબરે હજી લાઇટ નથી આવી. જો કેટલું અનાજ પલળી ગયું? આ બધું જો તમે જ વાવેલું વાવવા દીધું. તમે ક્યાં કામ કરી જશે? તમારા ભાઈ કામ નથી, દાદા કરી નથી શકતા. એને જો રાજકોટ મેકીને આવી હું એકલી. બધું તમે જ કર્યું અત્યારે? આ બધું બે ગાડી કદડો કાઢ્યો બધું. હાવ થાકી ગયો. જો ભીના ખાટલામાં ફૂટી અમને શું કરું? ક્યારે ખબર પડી મારી? અમને આ બધા વિડીયો આવ્યા તૈયાર 10 વાગે હવારે. તમારી માજી આવડી મોટી ઉંમર છે, તમે પેલા ક્યારે આવું જોયું છે? કોઈ દી અમારી જિંદગીમાં એટલું પાણી અમે નથી જોયું. મારા હારાની જિંદગીમાં નથી જોયું. લાપણ એવી થોડી ખબર હોય કે આટલું બધું પાણી ઘરી જાય. કોઠી બુડી ગઈ. અમે આવ્યા હતા પટારો તરે આ ગાભા બધા પટારામાં આડો પડી ગયેલો. એમાં બધો કદડો ભરાઈ ગયો. કેવું લાગે માજી જ્યારે આપણે બધું ભેગું કર્યું અને એક સામતું બધું પૂરું થતા જોઈએ? હા. અને હવે આનો આપણે પૈસા ક્યાંથી કાઢે? આના તો હું ભાવતી પિયરની અટાણે કોઈ સહાય કરવા વાળું કોઈ આવ્યું? સહાય કરવા વાળું કોણ નથી, કોઈ નથી આવ્યું. તો હવે આ ઘઉંનું શું કરશો? ઘરમાં જવા દે યજ્ઞમાં રાખવા છે રાખશે ને જવા દેવાના. બીજું શું કરવું? આપણે ત્યાં કને આને હાસીને શું કરવા? રેની કઈ બાટી જાય અને આમાં શું કવાય ક્યાં? તમે રાજકોટ જ રહો છો? રાજકોટ વરદી ત્યાં ત્યાં રહેવા બી ગયા છે. એટલે બહુ હાજામાં તો તમારા દાદા રહેતા ને એટલે ત્યાં આવી ગયા છે છોકરીને ઘેરે. એ કાલ બધા જમાઈને છોકરીને આવ્યા હતા આ બધું હમું કરી ગયા. ઘઉં આમ પોસે કાઢીને કાઢ્યા બહાર એવા બાળકો જામી ગયા એમને કોઠીમાં. બાકી કઈ નુકસાન થયું? આ બીજું તમારે કાંઈ હતું નહીં. હું નુકસાન કાંઈ નથી, બીજું નથી. આ બધું પલ્લી જોઈએ કાંઈ પડ્યું નથી. રહી ગયા મકાન. તો આપ જોઈ શકો છો કે કેટલું બધું અનાજ છે, કેટલા બધા ઘઉં જે છે તે પલળી ચૂક્યા છે. જે મહેનત કરીને જે ભેગું કરેલું દરેક વસ્તુ જે છે તે ક્યાંય કોઈ વસ્તુ બાકાત નથી રહી. વરસાદનું મોજું એવું જે ફર્યું ગામ માથે કે કોઈ બાજુ કોઈ વસ્તુ છે, કોઈ વિસ્તાર બાકાત નથી. દરેક જગ્યાએ નુકસાન જ નુકસાન છે. અનેક મકાનો જે છે તે ધરાશાયી છે. કેટલું બધું અનાજ જે છે તે પલળી ચૂક્યું. કેટલી બધી દિવાલો જે છે તે ધરાશાયી થઈ. અનેક લોકોને જે છે તે મુશ્કેલીમાં મૂકી દીધા. અને વરસાદ જે છે તે એટલો વરસ્યો કે ગામ આખું જે છે તે ઝળમગ્ન થયું. અને લોકોના સપના જે છે તે પણ જે છે અત્યારે હાલ તો ધરાશાયી થયા છે.